આજની વિડીયોની અંદર આપણે અલ્ટો K10 ગાડી તાત્કાલિક વેચવાની છે. ગાડી એકદમ સાચવેલી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અલ્ટો K10 ગાડી હાલ ખૂબ જ ડિમાન્ડમાં છે. આ ગાડી તાત્કાલિક વેચાઈ જશે તો વહેલી તકે તમે હેમંતભાઈનો કોન્ટેક કરી લેજો. હેમંતભાઈની ખુદની ગાડી છે, પોતાની જ ગાડી છે, તે લે વેચનું કરતા નથી, પોતાની ગાડી જ વેચવાની છે. વિડીયો પૂરો જોજો, બધી માહિતી મળી જશે. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી આવા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. અને આ વિડીયો શેર કરજો, આપણા કોઈ પણ બીજા મિત્રને આ ગાડી લેવી હોય તો મળી જાય. અલ્ટો K10 ગાડી છે. મોડલની વાત કરું તો આ ગાડી 2017ના મોડલની ગાડી જોવા મળશે. અને હેમંતભાઈ બીજા ઓનર છે, સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. વ્હાઇટ કલરમાં ગાડી છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડીની અંદર બેટરી નવી નાખેલી છે, ટાયરનું કન્ડિશન પણ સારું છે અને ઇન્સ્યોરન્સ પણ કમ્પ્લીટ ચાલુ જોવા મળશે, પીયુસી પણ ચાલુ. આ ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી પણ તમને જોવા મળશે. સીએનજી ફીડબન્સ ટોટલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ગાડીની ખરીદી કરી શકશો. પહેલા તમે ગાડીના માલિક હેમંતભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી પણ વિડીયોની અંદર તમને આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વહેલા તે પહેલા તાત્કાલિક ગાડી વેચવાની છે. ગાડીની કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. બાકી તમને રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપશે હેમંતભાઈ, કિંમત ફિક્સ નથી. 2017ના મોડેલની આ ન્યૂ મોડેલ ગાડી છે. ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જામ ખંભાલિયા ગામે જોવા મળશે. અલ્ટો ગાડી લેવી હોય તો હેમંતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ હેમંતભાઈ નામ હશે અને નામની બાજુમાં તેમના મોબાઈલ નંબર જોવા મળશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 120 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક તમને મોકલી દઈશ. તે લિંક ઉપર તમારે ક્લિક કરી આ ગાડીનો વિડીયો ગોતવાનો રહેશે, કેમ કે એક દિવસની અંદર આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અપલોડ થતા હોય છે, તો નવા વિડીયો ઉપર આવી જાય અને જૂના વિડીયો નીચે વયા જાય છે. તો નીચે સ્ક્રોલ કરી આ વિડીયો ગોતવાનો. વિડીયો નીચે હેમંતભાઈ નામ હશે, 92653 વાળા નંબર ઉપર ફોન કરી આ ગાડી લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.